મોર્નિંગ. આજે આપણે શરૂ કરીએ છીએ ઇંગ્લિશની અંદર આપણે એક સ્ટોરી છે અને સ્ટોરી આપણે જોઈ રહ્યા છે આજે. સ્ટોરી છે આપણી પાસે ધ ટાઈગર્સ ક્લોન્સ. આ જે સ્ટોરી છે એના વિશે થોડી અબાઉટ ધ ઓથર વિશે ઇન્ફોર્મેશન આપી છે કે રેસિનપુરમ કૃષ્ણન સ્વામી અય્યર ધ નારાયણ અય્યર નારાયણ સ્વામી that is 1909 to 2001 was popularly known as R.K. નારાયણ. એનું આખું નામ આપેલું છે. R.K. નારાયણનું ફૂલ નેમ આપ્યું છે કે રેઝીપુરમ કૃષ્ણન સ્વામી અય્યર નારાયણ સ્વામી, કે 1909માં એમનો જન્મ થયો અને 2001માં એમની ડેથ થઈ ગઈ. તો એમના વિશે એક સ્ટોરી છે એન્ડ લખેલું છે કે સાહિત્ય એકેડેમિક એવોર્ડ વિનર ઇન્ડિયન ઓથર, કે ભારતમાં સાહિત્ય એકેડેમિક એવોર્ડ વિનર છે. Many of his popular stories are set as an fictional South Indian town called Malgudis. માલગુડીઝના નામથી સાઉથની અંદર ઘણી બધી એવી ફિક્શનલ્સ એટલે કે જે પ્રસંગોપાત અથવા તો એવી કહી શકાય કે જે કાલ્પનિક કથાઓ છે એનો સમાવેશ થાય છે. નારાયણ was the close friend of the English novelist Graham Greene, who mentioned his and took the initiatives in publishing Narayan's first book. Narayan was a close friend of the English novelist. English novelist એમના ખાસ મિત્ર હતા as who mentored his and took the initiatives અને પ્રોત્સાહન આપીને એમની પહેલી બુક છાપાઈ હતી. The Narayan was renovated of his fictions like The Swami and Friends and The Bachelor of Arts and The Guide, The Dark Room, English Teacher and others. આ બધી એમની કથાઓ છે અથવા તો એમની બધી પુસ્તકો છે જેનું નામ આપેલું છે સ્વામી એન્ડ ફ્રેન્ડ્સ, The Bachelor of Arts, The Guide, The Dark Room, The English Teacher and others. His work include many non-fictional writings, એટલે કે નોન ફિક્શનલ્સ આવી વાર્તાઓ સિવાય પણ અન્ય ઘણી બધી વસ્તુમાં એમનું લેખન કાર્ય હતું. And he was won the several prestigious awards and honorable honors, including એમાં ઘણા બધા એમને માન સન્માન મળ્યું છે, પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે. And the AC Benson's medal from the Royal Society of the Literature, the Padma Vibhushan and the Padma Bhushan. એમને આ એવોર્ડ્સ પણ મળેલા છે કે રોયલ સોસાયટી લિટરેચર તરફથી ત્યાં મેડલ્સ મળેલા છે. એસી બેન્સન મેડલ મળ્યું છે એમને. પદ્મવિભૂષણ ને પદ્મભૂષણ જે આપણા ભારત સરકાર તરફથી એમને આપવામાં આવતી એનાયત આપવામાં આવતું એક અલગ પ્રતિષ્ઠાવાળું એવોર્ડ્સ છે. The Guide and The Swami and Friends were adapted into well-known films and the tell stories. ઘણી બધી ટૂંકી વાર્તાઓ જે છે સિરીઝ પણ તૈયાર કરવામાં આવી છે, શોર્ટ ફિલ્મ્સ પણ તૈયાર કરવામાં આવી છે ધ ગાઈડ એન્ડ ધ સ્વામી એન્ડ ફ્રેન્ડ્સ પર, જે માલગુડી ડેઝની ઘણી બધી એપિસોડ્સ તમે યુટ્યુબ પર સર્ચ કરીને પણ જોઈ શકો છો. અહીંયા જે સ્ટોરી તમને જે આપવામાં આવી છે ધ મેન ઇટર્સ ધ કેરિયર્સ વોઝ એન્ડેડ. સ્ટોરી થોડીક આડકત રીતે દર્શાવવામાં આવી છે, જરા સમજવાનો પ્રયત્ન કરજો. ધ મેન ઇટર્સ ડાર્ક કેરિયર વોઝ એન્ડેડ એટલે કે એ જે માણસ ખાવ વાઘ હતો એનું જે જીવન છે એનું સમાપ્ત થાય છે, એનું કેરિયર પૂરું થાય છે. ધ મેન હુ હેડ લેટ ઇટ નો that his kill were the heroes of the day. જે વ્યક્તિએ આ જે વાઘ હતો એને જેને મારી નાખ્યો એ દિવસ માટે હીરો હતો. there were the garlands and the cryptesthesiums, that is a coloring of flowers, and the seated on the arch of the highest bullock cart and were paralleled in the street. એટલે આનું એક સરઘસ જેવું કાઢવામાં આવ્યું. સ્ટ્રીટ્સ એટલે કે ગામની ગલીઓની અંદર, અને એને હાર પહેરાવવામાં આવેલા હતા. and immediately followed by the another bullock drawn open cart, અને બળદગાડાની અંદર એની પાછળ ઘણા બધા બળદગાડા એકની પાછળ એક એવા મૂકવામાં આવ્યા હતા અથવા ચાલતા હતા. On which the trophy laid with the gazetted bright or shine eyes, એની જે તમને દર્શાવવામાં આવ્યું કે એની પાછળ ઘણા બધા એવા હતા કે શેરીઓ. ત્યારબાદ બીજા બળદ હતા જેમાં ખુલ્લા કાટની અંદર એને અનુસરવામાં આવતું હતું, એટલે એની પાછળ ચાલતા હતા. ઓપન કાર્ટ એટલે કે ખુલ્લા ગાળાની અંદર. અને ટ્રોફી એટલે કે એની અંદર જેવી ટ્રોફી હતી કે જેને વિજેતાનું ચિહ્ન કહી શકાય
એક ટ્રોફી આપવામાં આવી હતી એને, કે એને આ જે માણસ ખાવ વાઘ હતો એને માર્યો હતો એટલા માટે. So, on which the trophy was lay with the gazetted bright shine, એટલે કે જે તેજસ્વી જે ચમકતી ચમકે એવી આંખ મૂકેલી હતી, and overflowing the cart, અને એ લોકોની આંખોની નજરથી ઉભરાતું હતું. His tail trailing the rest, અને જે આ બળદગાડા જઈ રહ્યા હતા એ બળદગાડાની શું કહેવાય પૂંછડીઓ, એટલે કે બળદની પૂંછડીઓથી જે ધૂળ ઉડતી હતી, એટલે કે પાછળની તરફથી ધૂળ ઉડતી જતી હતી. The village suspended, then stopped all the normal activities for the day. Man, woman, children thronged the highways, passing on with the possessions and exactly taking about the tiger. Talking about the tiger, sorry. તો ગામની અંદર જે સામાન્ય પ્રવૃત્તિઓ રોજબરોજમાં થતી હતી બધી જ પ્રવૃત્તિઓ અટકી ગઈ હતી. અને રાજમાર્ગ એટલે કે જે હાઈવે છે એ હાઈવે પર બધા લોકો એને એ જોવા માટે, આ સરઘસને જોવા માટે ઉમટી પડ્યા હતા. એટલે જોવા માટે નીકળતા હતા કે આ જે વાઘ જે છે એ વાઘ કેવો દેખાય છે, કેમ કે ઘણા બધા વ્યક્તિઓએ એને માત્ર સાંભળ્યું હતું, જોયું નહોતું, એટલે એને જોવા માટે નીકળી પડ્યા હતા. The tiger has held the region and ruled the terror nearly 5 years. 5 વર્ષથી જે વાઘનો આતંક હતો, ટેરર હતું, બરાબર છે, એ જે ઘાતકી એમ કહી શકાય કે જે રિજન દેટ ઇઝ અ રૂલ, એનો જે 5 વર્ષથી જે સિલસિલો ચાલુ આવતો હતો, કે એને 5 વર્ષથી જે આતંક મચાવી રાખ્યો હતો એનો અંત આવ્યો હતો in the village, and that surrounded by the Mappy forest. Like Mappy forest એટલે કે એક જે ગાઢ જંગલ જે હતું એ ગાઢ જંગલમાં એનું શાસન પૂરું થયું હતું. The tiger had sorry we watched, અને ઘણા બધા લોકો એના વિશે વાતો પણ કરતા હતા. We watched the fascinated, or that is happily surprised at the screen, and drafting alone with the crowd till the talkative man patted us from the behind and cried, behind and cried. એટલે કેવું કે આ બધા જે લોકો જોઈ રહ્યા, વી વોચ, કે આપણે એની અંદર જોયું કે આશ્ચર્યમાં ખોવાઈ ગયા હતા, અને એ પ્રાણીનું જે મૃત શરીર હતું, અથવા એ જે આપણી વાત કરીએ કે લોકો સરપ્રાઈઝ એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયા હતા, અને ભીડની અંદર ધક્કો મારીને એક રડતો રડતો એક વ્યક્તિ આગળ આવ્યો, જે બહુ બોલકણો હતો, દેટ ઇઝ ટોકેટિવ મેન. અને ત્યાં એક દ્રશ્ય ભીડમાં જોઈને એને મોહિત કરી દીધું, અને આશ્ચર્યમાં બધા ખોવાઈ ગયા. The loss of wonder, if you have your eye full of this curious, that is deadly body of animals, comes aside and listen to me. બરાબર છે, કે આશ્ચર્યમાં ખોવાઈ ગયા, કે તમારી પાસે જે આ પ્રાણીનું શરીર છે એ પ્રત્યે ધ્યાન આપો, અને એક બાજુ આવીને મને સાંભળવાનો પ્રયત્ન કરો. બરાબર છે, એવું કીધું. આફ્ટર ધ ક્રાઉડ સ્ટેપ, દેટ ઇઝ મૂવ પાસ્ટ ઓન, એટલે કે ટોળું જ્યાંથી પસાર થયા પછી અથવા તો ખસ્યા પછી, બરાબર છે, he sat on a rock on a mount, એક મોટો પથ્થર હતો, એ પથ્થર પર બેઠો, and under the mango tree and began his tale. અને એક કેરીના ઝાડની નીચે એક મોટો પથ્થર હતો, ત્યાં એ વ્યક્તિ બેઠો અને એને પોતાની ટેલ એટલે કે વાર્તા કહેવાની શરૂઆત કરી. તો ત્યાર પછી જે આગળ લખ્યું છે કે ઇટ વોઝ વન્સ કેપિંગ ઇન કોપાલ, the most obsolete of all the villages that lie scattered or separated about the Mappy region. જે ક્ષેત્ર હતું એ ક્ષેત્રથી કંઈક વિખૂટું પડેલું, અને લખ્યું છે કે ઓબ્સ્ક્યોર, દેટ ઇઝ ડાર્ક એન્ડ ડીમ, એટલે કે એક બહુ જ અલગ છૂટું પડેલો એવો વિસ્તાર હતો, બરાબર છે, જેનું નામ આપેલું છે કોપાલ. ઓકે, તો કોપાલ કરીને એક ગામ જેવું કહી શકાય, કે એક વિલેજ હતું, કે દેટ ધ સ્કેટર્ડ અબાઉટ ધ મેપે રીજન, એક જે મોટું ક્ષેત્ર છે, ક્ષેત્રથી થોડુંક અલગ, અને અંધારા વિસ્તારમાં એટલે વિખૂટું અલગ દૂર એક ગામ હતું. You might wonder what I was doing in the dusty or empty corner of the earth, એટલે કે દુનિયાનો એવો એક ખૂણો હતો કે જે નિર્જન, કે જ્યાં આગળ વારંવાર બહુ ઓછા માણસો રહેતા હતા, બરાબર છે, એના વિશે હું તમને એક આશ્ચર્યચકિત વાર્તા કહી રહ્યો છું.
You remember, I have often spoken to you about my work. હું વારંવાર તમને કહેતો રહ્યો છું કે જે મારું કામ જે છે એઝ અ એજન્ટ ઓફ ધ સોઇલ ફોરેસ્ટ્રી ફર્ટિલાઇઝર કંપની, એટલે કે જમીનની ફળદ્રુપતા નક્કી કરતી જે કંપની જે છે ત્યાં એ મારું એક કામ છે. બરાબર છે. અને એમાં લખેલું છે, ઇટ વોઝ ઓલમોસ્ટ ધ મિઝરેબલ ઓર બેડ પીરિયડ ઓફ માય લાઈફ, કે મારા જીવનનો એક એવો સમયગાળો છે કે જે સમયગાળો મારો ખરાબ સમય હતો. 25 days in a month, કે મહિનામાં 25 દિવસ આઈ હેવ ટુ બી ઓન ધ રોડ, કે મારે રસ્તા પર જવું પડતું હતું. એન્ડ વિઝિટિંગ ધ nooks એન્ડ ધ કોર્નર્સ ઓફ ધ કન્ટ્રી, દુનિયાના ખૂણે ખૂણાએ જઈ અને મારે બધી ગણતરીઓ કરવી પડતી હતી. એન્ડ પોપ્યુલરાઇઝિંગ ધ સ્ટફ દેટ ઇઝ ગુડ્સ, બધી વસ્તુઓ વિશે જાણવું પડતું હતું અને માહિતી આપવી પડતી હતી. On such journey brought me to the village Kopal. અને આ જ સમયગાળામાં મારે અચાનક એક કોપાલ ગામની અંદર મુસાફરી કરવાની થઈ. ઇટ વોઝ નોટ રિયલી વિલેજ, ખરેખર એને ગામડું ના કહી શકાય, બટ જસ્ટ ક્લિયરિંગ વિથ ધ અબાઉટ ધ 40 હાઉસ એન્ડ 2 સ્ટ્રીટ, કે માત્ર ત્યાં આગળ 40 ઘર ને બે જ શું કહી શકાય ગલી હતી, એટલું નાનું એક ગામ હતું. that is લખેલું છે કે hand that is covered or surrounding by the jungle all the sides, કે જે ચારે બાજુથી શું કરેલું હતું, એવું ગામ હતું કે જે ચારે બાજુથી જંગલોથી ઘેરાયેલું હતું. The place was the diggy, that is gloomy or bad or unpleasant and depressing. આ જે ગામ જે હતું એ એવું અંધકારમય હતું, એક ખરાબ પરિસ્થિતિ, એક અપ્રિય અને હતાશાજનક હતું, કે ડિપ્રેસ કરતું એવું હતું, કે ત્યાં આગળ જવું કોઈને પસંદ આવતું નહોતું. Why our company should have the south to reach the place like this for that for stuff, I can't understand. મને ખબર નથી કે અમારી કંપનીને કેમ આવી કોઈ જગ્યા જે હતી એવી જગ્યાએ પહોંચવું અને ત્યાં આગળની વસ્તુઓ માટે આંકડા એકત્રિત કરવા હતા, એ મને હજુ સુધી સમજાયું નથી. આઈ કાન્ટ અન્ડરસ્ટેન્ડ. They would not have the known of his existence, but for the fact that it was on the railway. એનું અસ્તિત્વ જેવું કંઈ ખાસ હતું નહીં, છતાં પણ ત્યાં એક રેલવે સ્ટેશન જેવું કંઈક હતું. ત્યાં એક રેલવે સ્ટેશન હતું. એન્ડ યસ, ધ એકચ્યુઅલી વન on the railway, some obstruct branch line pass through this village, કેમ કે ઘણી બધી શાખાઓ ત્યાંથી પસાર થતી હતી એની. and through the most train did not stop there, અને ઘણી બધી ટ્રેનો ત્યાં ઊભી પણ રહેતી નથી. The center of the civilization was the railway station, that is a living, એવું કહી શકાય કે આ ગામની અંદર એક જીવંત જગ્યા જે હતી એ કદાચ આ રેલવે સ્ટેશન હતી. Prescribed over that porter in a blue and the old station master. તો અહીંયા લખેલું છે કે એ જે ખરેખર રેલવેની જગ્યા જે હતી ત્યાંથી એ પસાર થઈ રહ્યું હતું. અને ઘણી બધી જગ્યાઓ એવી લખી ત્યાં એક રેલવે માસ્ટર હતો. તો અહીંયા આગળ ઉલ્લેખ કરેલો છે કે સ્ટેશન માસ્ટર વિશે, દેટ ઇઝ એન વિઝર્ડ એન ઓલ્ડ એજ, એટલે કે એક ઘરડો વ્યક્તિ હતો, વેરિંગ ધ ગ્રીન ટર્બન, એક ઉપરનું એને પહેરેલું હતું જે લીલા રંગનું, લીલા રંગની ટર્બન એટલે કે પોતે એક પાઘડી પહેરેલી હતી. એન્ડ વિથ ધ રેડ એન્ડ ગ્રીન ફ્લેગ્સ ઓલવેઝ ટ્રક અંડર હિઝ આર્મ્સ, અને એના ખભાની નીચે એટલે કે બગલમાં એને એક લાલ અને લીલી ઝંડી ખોસીને ઊભો રહેતો હતો. લેટ મી ટેલ યુ અબાઉટ ધ સ્ટેશન. તમને સ્ટેશન વિશે થોડી માહિતી આપું. ઇટ વોઝ નોટ અ બિલ્ડિંગ બટ એન ઓલ્ડ રેલવે સ્ટેશન કેરેજ વિચ હેવિંગ ધ સર્વડ ઇન ધ ટર્મ્સ ઓફ લાઈફ. એમ કહી શકાય કે આ એક બહુ, અને સ્ટેશન તો ના કહી શકાય, ત્યાં આગળ કંઈક કે કોઈ ઇમારત નથી, એટલે કે કોઈ જગ્યા નથી, પણ જૂના રેલવે સ્ટેશનની, એટલે કે જૂના રેલવે સ્ટેશન જેવું એક ખાલી કેરેજ, એટલે એક છાપરા જેવું બનાવેલું હતું. એન્ડ લખેલું છે, it was deprivated of its wheels and plated beside the railway lines. રેલવે લાઇનની બાજુમાં એક કેવું કહી શકાય, વ્હીલ્સ પર એટલે હરતું ફરતું રાખી શકાય એવી એક જગ્યા ઊભી કરેલી હતી. It had one or the two windows through which the station master issue a ticket, કે બે બારી હતી કે જ્યાંથી સ્ટેશન માસ્ટર પોતે બધાને ટિકિટ આપતા હતા. and spoke to those occasional passengers who turn off in this wild sorry wilderness. બરાબર છે. એટલે આવા જે લખેલું છે કે આ જે કેટલાક પ્રાસંગિક કેટલા બધા બે ચાર વ્યક્તિઓ સાથે વાત કરતો હતો,
બરાબર છે કે જેઓ આ પરિસ્થિતિમાં એટલે કે આવા અખૂટા વિસ્તારની અંદર આવતા હતા. ત્યાર પછી લખેલું છે that the convenience cheaper, one type of the small plant. એમ કહી શકાય કે એક એવું એવી પરિસ્થિતિ કે જે આવું આપેલું છે કે the convenience cheaper was tried over than entrance. No battle used to be go to found for an ex carriage. બરાબર એ ઉલ્લેખ કર્યો છે કે જે માહિતી લખેલું છે ધ કોન્વેલિયસ ચેપર. તો અહીંયા આગળ એક સ્મોલ પ્લાન્ટ એટલે કે એક નાનો જે છોડ છે દેટ ઇઝ જેને આપણે એમ કહી શકીએ કે દેટ્સ કોનોવોલિયસ ચીપર એટલે કે એક નાનો મસ્તું જે વેલો કહી શકાય એન્ડ વોઝ ટ્રેન ઓવર ધ એન્ટ્રન્સ એ વેલા જેવો કોઈ વસ્તુ એના એન્ટ્રન્સ પર મૂકવામાં આવેલી હતી. નો બેટર યુઝ એનો એનાથી વધારે કોઈ સારો ઉપયોગ હતો નહીં. One November morning, a mixed train put me down at the station. મિક્સ ટ્રેન એટલે કે ગુડ્સ ટ્રેન ને પેસેન્જર ટ્રેન એવી કોઈ કમ્બાઇન્ડ ટ્રેન હતી કે જેની અંદર કેટલાક ગુડ્સના ડબ્બા હતા અને કેટલાક પેસેન્જર ટ્રેનના ડબ્બા હતા. એક નવેમ્બરની સવારે મને ત્યાં આગળ ઉતાર્યો એન્ડ પફ અવે દેટ ઇઝ ડીપ એપિયર ઇન ટુ ફોરેસ્ટ અને એ ત્યારબાદ એ જે ટ્રેન હતી ત્યાં પાછી જંગલમાં ખોવાઈ ગઈ. The, the station master was with the flag under his arms become excited on the seeming me. ઘણા બધા વખતથી he had seen the so few travelers arrive that it gave him no end of pleasure to see a new face. એને ખબર હતી કે આ ગામની અંદર બહુ કોઈ ખાસ રેલવેમાંથી ઉતરતું હતું નહીં, ખાલી માત્ર ત્યાંથી પસાર થતી હતી અને અચાનક કોઈ વ્યક્તિ કે નવો ચહેરોને જોઈને આનંદિત થઈ ગયો કે કોઈ વ્યક્તિ આ સ્ટેશન પર નવું છે જેને ઉતર્યું અને એ પોતાના જે આમ છે સ્ટેશન માસ્ટર જે પોતાના બગલમાં પોતાના ફ્લેગ્સ લઈને ઊભો હતો. બરાબર એ આશ્ચર્યચકિત થઈ ગયો. હી એપોઇન્ટેડ હિમસેલ્ફ માય ધ હોસ્ટ ઇમિડિયેટલી અને પોતાનો એ મને યજમાન તરીકે એ જેને મને સ્ટેશન પર લેવા આવ્યો હોય એવી રીતે એને પોતાની જાતને ટ્રીટ કર્યો એન્ડ ટુક મી ઇન ટુ દેન એક્સ કમ્પાર્ટમેન્ટ એન્ડ સીટેડ ઓન ધ સ્ટૂલ. એને પોતાનું જે કમ્પાર્ટમેન્ટ હતું એ એટલે કે જે જ્યાં વિભાગ હતો કે જ્યાં વ્હીલ્સ પર એનું એક નાનું અમસ્તું સ્ટેશન જેવું હતું ત્યાં મને લઈ ગયો અને એક સ્ટૂલ પર બેસાડ્યો. He said, "Excuse me, I get off. There is that finish and completes these papers in a minute." કે હું મારું કામ એકાદ બે મિનિટમાં પતાવી દઉં. He escorted go through over the some brown sheet and put them away and put them away and rose. એને એક બ્રાઉન શીટ ત્યાં આગળ પાથરી એટલે કે ચાદર જેવું ત્યાં આગળ પાથર્યું એની ઉપર ગુલાબના ફૂલો મૂક્યા. ત્યાર પછી જોઈએ આગળ. He looked up the stations and he locked up the stations અને સ્ટેશન બંધ કર્યું and took me his home અને પોતાની ઘરે લઈ ગયો. A very tiny or the small stone building consists of the just a room, a kitchen and a backyard. એટલે કે એક નાનું બહુ જ નાનું એવું ઘર હતું એનું કે જેનું પથ્થરોથી બનેલું હતું જેમાં એક રૂમ હતો, એક કિચન હતું અને બેકયાર્ડ એટલે કે એનો પાછળ વાડો હતો. The stadium master or the station master lived here with his wife and the 7 children. એ એક પોતાની પત્ની ને 7 બાળકો સાથે એ રહેતો હતો. He fed me એટલે એમને ખાવાનું આપ્યું. I changed એટલે કે મેં કપડા બદલ્યા. He sent a porter along with me to the village, which is nearly a mile off in the interior. એનાથી સ્ટેશનથી એકાદ માઇલ અંદર એવું જ્યાં ગામ હતું ત્યાં ગામમાં લઈ જવા માટે એક પોટર એટલે કે એમ કહી શકાય કે કુલી જેવો વ્યક્તિ હતો એને મારી સાથે મોકલ્યો. I gathered about the percentage that is in poor and backward of those of 40 house and sorry literature to them for the poil that is an highest out part of the house of the headmaster's house. It લખવામાં આવ્યું કે ભાઈ the gathered about the peasant that is in poor and backward of those 40 houses કે જે 40 જે ઘરો હતા એ ઘરોની અંદરથી એવા જે પછાત એવા કેટલાક જે ખેડૂતો જે છે બરાબર છે એ લોકોને એકત્રિત કરવામાં આવ્યા
and lectured to them from the pure, that is the heighted outer part of the house of the headman's house. જે આપણે એમ કહીએ કે ગામની અંદર જે હેડમેન હોય એટલે કે આપણે જેને સરપંચ કહેતા હોઈએ છીએ એવા એ સરપંચના ઘરની બહાર જે ઊંચો ઓટલો હતો એ ઊંચા ઓટલાને આપણે અહીંયા આગળ લોકોએ પેયોલ કીધું છે, દેટ ઇઝ હાઈએસ્ટ આઉટર પાર્ટ, કે જ્યાં નીચે બધા બેઠા હોય અને એક સ્ટેજ જેવું હોય જ્યાંથી લોકો કહેતા હોય, તો એને ત્યાં પોતાનું લેક્ચર આપવાની શરૂઆત કરી. They listened to me patiently. એ લોકોએ બહુ ધ્યાનપૂર્વક સાંભળ્યા and received the sample, my elaborate, that is explained. જે કોઈ મેં લોકોને સમજૂતી આપી એમાંથી મને કેટલાક નમૂનાઓ મળ્યા. ડાયરેક્શન્સ ફોર ધીસ યુઝ, એટલે કે જે અમારા ઉપયોગ માટે હતા. એન્ડ વેન ટુ ધેર રિસ્પેક્ટિવ ઓક્યુપેશન્સ, અને પોતે પોતે પોતપોતાના એટલે કે જે પોતપોતાનો વ્યવસાય હતો એના આધાર પર, with the clinical, there is a doubtful comments among themselves regarding my ideas of manufacturing, there is fertilizer. એટલે ખાતાને લગતા મેં મારા કેટલાક અભિપ્રાયો જણાયા, એમાં કેટલાક લોકોને કેટલીક શંકા ઊભી થઈ. દેટ ઇઝ એન કેમિકલ, there is a doubtful comments, એ લોકોએ પોતાની ટીકાઓ પણ કરી અને પોતાની કમેન્ટ્સ પણ એની ઉપર આપી. I pack up and started back for the station master's house at dark, at late evening. બહુ મોડી સાંજે મેં મારું કામ બધું પૂરું કરી દીધું. And the thought, my throat smarting, that is an hunting, and my own words raising in my ears. એટલે કે મારું ગળું સુકાવા લાગ્યું હતું અને મારો જ અવાજ મારા કાનોને સંભળાતો હતો, એટલે કે બાકી અવાજ શાંત થઈ ગયો હતો. Through the couple of the trains were the now passing, માત્ર એક કે બે ટ્રેન ત્યાંથી પાસ ઓન થવાની હતી, and only the stopping train would be at the 5:30 on the following morning. અને બીજી માત્ર ખરી સવારે 5:30 વાગે નેક્સ્ટ મોર્નિંગમાં, એટલે બીજી દિવસે સવારે 5:30 વાગે એક ખાલી ટ્રેન ત્યાં આગળ ઊભી રહેવાની હતી. આફ્ટર ડિનર એટ ધ સ્ટેશન માસ્ટર્સ હાઉસ, સ્ટેશન માસ્ટરના ઘરે રાતનું ભોજન કર્યા બાદ, આઈ ફેલ્ટ ધ ટાઈમ હેડ કમ્સ ટુ મી ટુ લીવ. મને પછી લાગ્યું કે હવે મારે અહીંયાથી જવું જોઈએ. It would be indicated, that is improved to stay on, when the entire family was waiting to spread their beds in the hall. કેમ કે એ દર્શાવતું હતું કે બાકી બધા લોકો પોતાના હોલની અંદર, એટલે કે ઘરના એક જ રૂમ જે હતું એ રૂમની અંદર પથારી પાથરીને સુવા માટે રાહ જોતા હતા. Said I would be sleep on the platform till my train arrived. એને કીધું કે ભાઈ હું પ્લેટફોર્મ પર જ સુઈ જઈશ જ્યાં સુધી મારી સવારની ટ્રેન ના આવે ત્યાં સુધી. No, no, there was not. Are the very bad parts, not like your town, the full of the tigers, the station master said. એને કીધું કે ના ના એવું ના કરી શકાય. આ તમારું શહેર નથી, અહીંયા ઘણા બધા વાઘ છે, બરાબર છે, એટલે એવું નથી કરી શકાતું. He let me as a special concession then sleep me in the station. અને એને કેટલીક રાહત આપીને એમને સ્ટેશન પર સુવા માટેની સગવડ કરી આપી. The heavy table, chair, and the stool occupied most of the space in the compartment. એટલે કે જે નાનું મસ્તું સ્ટેશન, એક કેબિન જેવું હતું, એની અંદર એક ટેબલ, એક ખુરશી અને લખેલું છે કે એક ટેબલ, એક ચેર એન્ડ ધ સ્ટૂલ. એક ટેબલ હતી, એક ખુરશી હતી અને એક મોટું ટેબલ હતું, સ્ટૂલ એ બેસવા માટેનું સ્ટૂલ હતું, એને સારી એવી જગ્યા રોકેલી હતી. I pushed them aside and made a little space for myself in a corner. મેં એક ખૂણાની અંદર આ બધી, એટલે કે બધી વસ્તુઓ એક જગ્યા પર કરીને થોડી જગ્યા મારા સોવા જેટલી એ લેખકે પોતાની જગ્યા કરી દીધી ત્યાં આગળ. I had at least 8 hours before me. મારી પાસે 8 કલાક જેટલો સમય હતો. I laid myself down. મેં વિચાર્યું કે હું અહીંયા થોડોક ટાઈમ આરામ કરીશ. All the kinds of the humming and the rustling the sounds came through the still night, at the still night, and the telegraph poles and the night insect fumes and the bamboo bush, the cracked. એટલે અહીંયા આગળ એક જંગલનું વાતાવરણ ઊભું થઈ ગયું છે. એને પોતાની જાતને ત્યાં આગળ થોડીક વાર આરામ કરવાનો સમય આપ્યો. And all the kinds of the humming and rustling the sounds came through the still night. બરાબર છે, એટલે રાતના સમયે જે બધા અવાજો આવતા હોય, બરાબર છે, એ ટેલિગ્રાફ પોલ્સ છે, ઇન્સેક્ટ્સ હ્યુમ લખેલું છે, કે જે બધા એમ કહી શકાય કે ત્યાં આગળ જે બધી પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિ વિશે એને સમજૂતી આપી. ત્યાર પછી આગળ લખેલું છે, ત્યાર પછી એમાં લખેલું છે કે ત્યાં ઉલ્લેખ કર્યો કે ભાઈ આઈ ગોટ અપ,
લખેલું છે કે જે પરિસ્થિતિ હતી એના આધાર પર he got up the bottle and the little station door the laid down. હું ત્યાં ઊભો રહ્યો અને ઊભો થયો એટલે કે આ બધી વસ્તુ જે સાંભળી ઊભો થયો એન્ડ laid down પોતે ત્યાં આગળ આરામ કર્યો એન્ડ become very warm. થોડુંક ગરમાહટવાળો વિસ્તાર હતો એન્ડ આઈ couldn't sleep અને સૂઈ ના શક્યો. I got up again. ફરીવાર ઊભો થયો. Opened the door slightly to let the air, little air, એટલે થોડી હવા આવે એવી રીતે જ્યારે દરવાજો ખુલ્લો રાખ્યો. Placed the chair across the door અને દરવાજા પાસે ખુરશી મૂકી દીધી and went back to my bed અને પોતાના બેડ પર જઈને આરામ કરવા લાગ્યો. I fell asleep અને ઊંઘ આવવા લાગી and dreamed અને સ્વપ્ન જોવા લાગ્યો. I was standing on the crest that is the top of the hill and watching the valley below. એટલે હું એક જે ટેકરી જેવું હતું અથવા તો ટેકરીની ઉપર ઊભો રહીને એના સૌથી ઉપરના ભાગમાં ઊભો રહીને જે એક વેલી જે નીચે વેલી એટલે જે આપણે ખીણ કહેતા હોય એ ખીણની અંદર એ જોવા લાગ્યો અંડર ધ પેલ દેટ ઇઝ અ લાઇટ ઓફ કલર્સ દેટ ઇઝ મૂનલાઇટ એ જે રાત્રિમાં ચંદ્રના પ્રકાશની અંદર એટલે કે આછા પાતળા પ્રકાશની અંદર એ ત્યાં જોતો હતો. Far off at a distance, a line of the cat-like the creature was moving across the slope. એને ત્યાંથી દૂરથી જોયું તો એક બિલાડી જેવું કોઈક પશુ ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. And the half shadow એનો અડધો છાયો એટલે કે અડધો પડતો એનો પડછાયો પડતો હતો. And I stood looking at this admirably. That is happily. બહુ આતુરતાથી એને જોવા લાગ્યો. For the march એટલે કે એક સાથે બધા જતા હતા ત્યારે that is moved or walked on the great islands that is nicely and the nice appearance બહુ સરસ દેખાતું હતું કે ત્યાંથી બધા એકબીજા સાથે બધા પસાર થઈ રહ્યા હતા. બરાબર છે. આટલા સુધી આજે ચર્ચા કરીએ છીએ. બીજી ચર્ચા આપણે નેક્સ્ટ સેક્શનમાં કરીશું. બાય.